नमस्कार, वीटीवी कॉन्क्लेव में आपनું स्वागत छे। हूँ छु जयेश चौधरी। मित्रों, वर्तमान समय नी अंदर हायर एज्युकेशन नी सामे कया पड़कारो छे, केटली मुश्किलियो छे, ए मुद्दा पर छे वीटीवी नो कॉन्क्लेव। बे महानुभावो मारी साथे स्टूडियो माथी जोड़ाया छे। हिमांशु भाई पंड्या जी कुलपति छे गुजरात युनिवर्सिटी ना, अने नवीन भाई शेठ छे कुलपति छे गुजरात टेक्नोलॉजिकल युनिवर्सिटी ना। आप बन्ने महानुभावो नो स्वागत छे सर जी। नवीन भाई सर, आपनाथी शुरुआत करिए कि छिल्ला बे वर्षथी आपणे जे परिस्थितिमांथी पसार थई रह्या छीए, हायर एज्युकेशन ने लईने हाल કેટલા અને કેવા પડકારો છે? ગુજરાત અને ભારતમાં અને દેશ અને દુનિયાભરમાં જે કોવિડના કારણે જે પડકાર આવ્યો, તમામ ક્ષેત્રોને અસર થઈ, એમાં શિક્ષણને પણ ખૂબ મોટી અસર થઈ। પરંતુ આપણે આભાર માનીએ ભારત સરકારનો અને આપણા પ્રધાનમંત્રીજીનો, જેમણે ડિજિટલ ઇન્ડિયાની મૂવમેન્ટ 2015થી શરૂ કરી દીધી હતી। એટલે જ્યારે આ પડકાર આવ્યો, એકદમ ક્લાસીસ બંધ થઈ ગયા, હોસ્ટેલ ખાલી થઈ ગઈ, અને ઓનલાઈન શિક્ષણ એ શરૂ થયું। મારી યુનિવર્સિટીમાં 17,000 પ્રાધ્યાપકો જોડાયેલા છે। અમે એક સર્વે કર્યો, આ પેન્ડેમિક પહેલા માત્ર 3% શિક્ષકો એ આ ઓનલાઈન ટીચિંગ અને એના ટૂલ્સથી પરિચિત હતા અને એનો ઉપયોગ કરતા હતા, પરંતુ બાકીના જે કંઈ 97% વિદ્યાર્થીઓને પણ કંઈ ખબર નહોતી, શિક્ષકોને પણ એ ટૂલ્સનો પરિચય નહોતો। પરંતુ આ પરિસ્થિતિને ઝીલી લીધી અને જેટલા ટૂલ્સ અવેલેબલ છે એ ટૂલ્સને અમે ટ્રેનિંગ આપી અને દેશભરમાં પણ એ થયું અને સ્કૂલથી માંડીને કોલેજ કક્ષાના બધા જ વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણ બહુ સફળતાપૂર્વક અભ્યાસ કર્યો। પંડ્યા સાહેબ, ઓનલાઈન શિક્ષણ આપી વાત સાચી છે, પણ ઘણીવાર કેવું એવા પણ રિવ્યુ મળ્યા કે જેવું ઓફલાઈનમાં લોકોને વિદ્યાર્થીઓને મજા આવતી હતી, કદાચ એવી મજા ન પણ આવી, તો એ લોકોને આગળ જતા કોઈ પડકારો છે એવું કહી શકાય, અથવા તો શું થઈ શકે એમને વેલ ટ્રેન કરવા માટે આગળ જતા? હું શેઠ સાહેબની વાતની સાથે સંમત થઈશ। કદાચ એક્સાઇટમેન્ટ વધ્યું છે વિદ્યાર્થીઓમાં, જે ઓનલાઈન શિક્ષણના કારણે જે એક નવી સંચાર થઈ છે, જેનાથી ટેકનોલોજીનો એ લોકોને અનુભવ શરૂ થયો, અને ઘરે બેઠીને બિલકુલ સમય બગાડ્યા વગર જે જ્ઞાન પ્રાપ્ત થાય છે, જેમાં બુક્સ અને સ્વયં એના બે પ્લેટફોર્મ જે કેન્દ્ર સરકારના છે, યુજીસી દ્વારા ચાલે છે, 40% ઓફ ધ સિલેબસ એ એની અંદર કવર કરવામાં આવ્યો છે, જેમાં વૈશ્વિક કક્ષાના બધા એક્સપર્ટ્સના લેક્ચર અલગ અલગ વિષયોમાં ઉપલબ્ધ છે। આ સંજોગોમાં વિદ્યાર્થીઓની અંદર સ્વાભાવિક રીતે જ કોઈ નવી વ્યવસ્થા હોય એને એક્સેપ્ટ કરવામાં થોડો સમય લાગે, પણ જે અમારી પાસે રિપોર્ટ્સ છે એના આધારે કહી શકીએ કે એનું એક્સાઇટમેન્ટ લેવલ વધ્યું છે અને એની સ્વીકૃતિ પણ વધી છે। નવીનભાઈ સાહેબ, ઘણીવાર એવું પણ જોવામાં આવી રહ્યું છે કે ઘણા સ્ટુડન્ટ્સ જે હોય છે એ 12મા પછી આગળ અભ્યાસ નથી કરતા, અથવા તો ગ્રેજ્યુએશન કરીને આગળ છોડી દેતા હોય છે, તો આપનો શું અનુભવ રહ્યો છે, શું અનુમાન છે? શું એ લોકોની આર્થિક સ્થિતિ ખરાબ હોય છે એના કારણે છોડી દેતા હોય છે, કે પછી એ લોકોને એવું લાગે છે કે જે તે કોર્સમાં આગળ નોકરીની કોઈ તક નથી હોતી? તમારો પ્રશ્ન એકદમ બહુ સાચો છે। ખાસ કરીને જેટલા વિદ્યાર્થીઓ 12મામાં પાસ થાય છે, પરંતુ એમાંથી માત્ર 6-12% વિદ્યાર્થીઓ જ કોલેજમાં જાય છે, એટલે આપણું જીઈઆર છે એ બહુ ઓછો છે। રાષ્ટ્રીય કક્ષાએ 26% છે અને ગુજરાતમાં તો 20% છે, એટલે કે માત્ર 20% વિદ્યાર્થીઓ હાયર એજ્યુકેશનમાં જાય છે। એટલે આ એક મોટો પડકાર છે। એના કારણો ઘણા છે, આર્થિક કારણો છે, વિષયો દાખલા તરીકે એન્જિનિયરિંગ અને અમુક પ્રોફેશનલ કોર્સ ઇંગ્લિશ મીડિયમમાં ચાલે છે, એક ઇંગ્લિશનો પણ ભય હોય છે વિદ્યાર્થીઓને, જે કંઈ એડમિશનના પણ ક્યાંક ક્યાંક પ્રશ્નો હોય છે, અમુક જિલ્લાઓમાં હજી સારી કોલેજો નથી, આ બધા પ્રશ્નોના કારણે વિદ્યાર્થીઓ હાયર એજ્યુકેશનમાં જતા નથી। પરંતુ હમણાં આજે જ્યારે 29 જુલાઈ છે, 1 વર્ષ થયું નવી શિક્ષા નીતિને, તો નવી શિક્ષા નીતિએ આ બધી જ બાબતોને ફોકસ કરેલું છે। હવે માતૃભાષામાં પણ પ્રોફેશનલ શિક્ષણ થવાનું છે, એટલે જે કંઈ આવી બધી મુશ્કેલીઓ છે એ દૂર થવાની છે। પંડ્યા સાહેબ, નવી શિક્ષા નીતિની નવીનભાઈ સાહેબે વાત કરી, શું લાગે છે નવી શિક્ષા નીતિથી હાયર એજ્યુકેશનમાં કેવા બદલાવ આપ જુઓ છો? છેલ્લા 35 વર્ષથી આપણે જેની રાહ જોતા હતા તે રાષ્ટ્રીય શિક્ષા નીતિ હવે આપણને પ્રાપ્ય છે। માનનીય વડાપ્રધાનશ્રી આજે એના વિશે જે આપણને વાત કરી અને એના 1 વર્ષની ઉજવણી આજે કરી રહ્યા છે, ત્યારે એટલું કહીશ કે આ શિક્ષા નીતિની અંદર સ્ટુડન્ટનું હોલિસ્ટિક ડેવલપમેન્ટ થવાનું છે। અહીંયા આગળ વિદ્યાર્થીને ફક્ત ડિગ્રી લક્ષી નહીં, રોજગાર લક્ષી નહીં,
પણ જીવનલક્ષી જે વાતો છે એ શીખવાડવાની વાત છે. નવા ભારતના નિર્માણમાં જ્યારે આ વિદ્યાર્થીની અંદર આ ટેમ્પરામેન્ટ ડેવલપ થશે કે પોતાનું યોગદાન શું આપવાનું છે, ડિગ્રી તો મળવાની છે એની સાથે રોજગાર પણ મળવાનો છે, પણ રાષ્ટ્ર નિર્માણમાં, સમાજ નિર્માણમાં, કુટુંબ નિર્માણમાં એનું શું યોગદાન હોઈ શકે એ પ્રકારનું આખું હોલિસ્ટિક એજ્યુકેશન આપવાની વાત છે, જેમાં ફેકલ્ટીની બાઉન્ડરી દૂર કરીને એક ફેકલ્ટીનો વિદ્યાર્થી એની રૂચિ પ્રમાણે બીજા વિષયોને બીજી ફેકલ્ટીમાં પણ અભ્યાસ કરી શકે, બંનેનો સમન્વય સાથે અને ત્યાં જઈને આગળ જઈને રાષ્ટ્ર ચેતનાની અંદર જોડાય તેવી પ્રકારની આખી વાત છે આ નવી શિક્ષા નીતિની અંદર. નવીનભાઈ સાહેબ, ખૂબ જ સરસ વાત કરી પંડ્યા સાહેબે. આગળ આપણે વાત કરતા હતા કે જે હાયર એજ્યુકેશનમાં છે કેટલાક વિદ્યાર્થીઓ છોડી દે છે, શું આપ માનો છો કે એક કારણ કદાચ એવું પણ હોઈ શકે કે સામે જે નોકરીની તકોનું સર્જન થાય છે એ લોકોએ પણ પોતાની અપેક્ષાઓ વધારી દીધી છે કે વિદ્યાર્થીઓ હજુ પણ હાયર એજ્યુકેશન લઈને આવે, અને એક સ્ટેજ આવતા વિદ્યાર્થીઓ પછી જવાબદારી આવી જતી હોય છે એ લોકો ઉપર, કદાચ એના એ પણ એક કારણ હોઈ શકે? ના, તમારી વાત સાચી છે કે હાયર એજ્યુકેશનના સ્કોપ ઘણા વધ્યા છે ગુજરાતમાં પણ. ખૂબ કોલેજો થઈ છે, પ્રાઇવેટ કોલેજ, ગવર્મેન્ટ કોલેજ, નેશનલ લેવલની ઇન્સ્ટિટ્યૂટ્સ છે, એટલે પૂરતી તકો છે. પરંતુ એની સામે જે મોટાભાગનું જે એજ્યુકેશન છે કન્વેન્શનલ સ્ટાઇલથી ચાલે છે, એટલે કે એમાં સ્કિલ કે વોકેશનલ ભાગ બહુ ઓછો હોય છે, પ્રેક્ટિકલ ટ્રેનિંગ બહુ ઓછી છે. એટલે માત્ર 23% વિદ્યાર્થીઓ નોકરીને અનુરૂપ હોય છે, આ પ્રકારનો એક સર્વે છે, જેના કારણે નોકરી મળતી નથી. એટલે વિદ્યાર્થીઓને એમ પણ લાગે કે હું કોલેજ કરીશ છતાં પણ મને નોકરી મળશે કે કેમ, આવી શંકા એના વાલીને પણ હોય છે, વિદ્યાર્થીને પણ હોય છે. આ કારણથી આ બધા પ્રશ્નો ઉભા થયા છે. નવી શિક્ષા નીતિથી સાહેબ આપણે કેટલા બદલાવ લાવી શકીશું, આપને શું અપેક્ષાઓ છે? નવી શિક્ષા નીતિમાં ઘણી બધી બાબતો, જે આ મુશ્કેલી આપણે અનુભવી રહ્યા છીએ એ બધી બાબતો ઉપર એણે ફોકસ કર્યું છે. એટલે ચોક્કસ હવે વિદ્યાર્થીઓ પોતાની રૂચિ પ્રમાણે, હમણાં જેમ પંડ્યા સાહેબે કહ્યું, એ અભ્યાસ કરી શકશે, પોતાની માતૃભાષામાં અભ્યાસ કરી શકશે, એને સ્કિલ પણ આપવાની છે. એટલે કે કોઈ વિદ્યાર્થી એક વર્ષ ભણશે પોતાના ગ્રેજ્યુએશનનું અને વચ્ચેથી આર્થિક કારણથી કે સામાજિક કારણથી છોડી દેશે તો પણ એને એક સર્ટિફિકેટ મળશે, જે સર્ટિફિકેટના આધારે એની પાસે કોઈ એક સ્કિલ હશે અને એના આધારે એને નોકરી પણ મળશે. તો વિદ્યાર્થીને આ રીતે જે કંઈ મુખ્ય ચિંતાનો વિષય છે એ થશે, અને ફરી પાછો વિદ્યાર્થી પાછા એને અભ્યાસ કરવાની જ્યારે વિચાર કરશે, પોતાની સ્થિતિ સુધરશે સામાજિક આર્થિક, તો ફરીથી પાછો અભ્યાસ એ કરી શકશે અને પૂરો કરી શકશે. આમ પૂરી ફ્લેક્સિબિલિટી આ નવી શિક્ષા નીતિની અંદર છે. પંડ્યા સાહેબ, હમણાં ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે જે સ્ટાર્ટઅપ છે એ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે, મોટાભાગના લોકો સ્ટાર્ટઅપની સાથે જોડાયા છે, તો યુનિવર્સિટીઓમાં સ્ટાર્ટઅપને આપને નથી લાગતું કે હજુ પણ વધારે થોડું બેકઅપ મળવું જોઈએ અથવા સ્ટુડન્ટ્સને એ પ્રમાણે ટ્રેન કરવા જોઈએ? વિદ્યાર્થી કાળમાં વિદ્યાર્થીઓને ઘણા ઇનોવેટિવ આઈડિયાઝ આવતા હોય છે, એ આઈડિયાઝને એક પ્રોટોટાઇપમાં ડેવલપ કરવા, પ્રોટોટાઇપને પ્રોડક્ટમાં ડેવલપ કરવું, એને માર્કેટિંગ કરીને સમાજ સુધી પહોંચાડવું, આ એક બહુ મોટી પ્રક્રિયા છે. છેલ્લા 4 વર્ષથી જ્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્ટેન્ડઅપ ઇન્ડિયાનું સ્લોગન આપ્યું, અહીંયા એક ધ્યાન રાખવા જેવી બાબત છે, જેમ કે ડિજિટલ ઇન્ડિયા, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્ટેન્ડઅપ ઇન્ડિયા, મેક ઇન ઇન્ડિયા, આ બધા જે સ્લોગન છે ધીઝ આર નોટ પોલિટિકલ સ્લોગન, ધીઝ આર મૂવમેન્ટ્સ. ઇફ વી કેન અન્ડરસ્ટેન્ડ ધી આઈડિયા બિહાઇન્ડ ધીસ સ્લોગન્સ, વી કેન અચીવ લોટ ઓફ થિંગ્સ ફોર ન્યૂ ઇન્ડિયા. એના સંદર્ભમાં જો આપ માર્ક કરો તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્ટેન્ડઅપ ઇન્ડિયાનો મતલબ એ છે કે જ્યારે વિદ્યાર્થીને આ ઇનોવેટિવ આઈડિયા આવે ત્યારે એને એક પ્રોટોટાઇપ બનાવવા માટેનું પ્લેટફોર્મ આપવામાં આવે અને એના માટેનું જરૂરી ફંડિંગ આપવામાં આવે. ગુજરાતની અંદર, આખા દેશમાં છેલ્લા 4 વર્ષની અંદર આપણે 84મા ક્રમાંકથી 27મા ક્રમાંકે આવ્યા છીએ, અને રાષ્ટ્રીય સ્તરે છેલ્લા 2 વર્ષથી રાજ્ય સરકારના સઘન પ્રયત્નોથી આપણી રાજ્યની તમામ યુનિવર્સિટીઓ અને સરકાર ના આયામો એ પ્રથમ સ્થાને રહ્યા છે. DIPPનો જે રિપોર્ટ છે તેમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને ઇનોવેશન્સને લગતા જે પ્રોગ્રામ છે એમાં સતત બીજા વર્ષે પણ ગુજરાત પ્રથમ સ્થાને રહ્યું છે. મતલબ હજી ઘણા બધા પ્રયાસો કરવાના બાકી છે, વિદ્યાર્થીઓને જોડવાના છે, વ્યવસ્થાને જોડવાની છે, સાથે સાથે ઇન્ડસ્ટ્રીને અને સમાજની જરૂરિયાતોને લક્ષ્યમાં રાખી નવી પ્રોડક્ટ બને એમાં વિદ્યાર્થી સાથે જોડાય અને એનો શ્રેય અને એનું અર્થ ઉપાર્જન બંને વિદ્યાર્થી હિતમાં થાય
તેવી રીતની આખી વ્યવસ્થા રાજ્ય સરકારે વિચારેલી છે અને તમામ શૈક્ષણિક સંસ્થાઓ આપને જણાવું કે એક સામાન્ય કોલેજ જે ગ્રામ્ય વિસ્તારની કોલેજ છે એની અંદર પણ એટલા બધા ઇનોવેશન્સ થાય છે ત્યાં આગળ પણ અટલ ઇનોવેશન લેબોરેટરીઝ છે કે જ્યાં આગળ વિદ્યાર્થી પોતાની પ્રોડક્ટને બનાવી શકે છે વિધાઉટ એની ફંડિંગ તો આ તમામ વ્યવસ્થાઓ ઉપલબ્ધ છે જરૂર છે વિદ્યાર્થીએ સાચી જગ્યામાં સાચી દિશામાં મેન્ટરશિપ લઈ અને પોતાના આઈડિયાઝને પ્રોડક્ટમાં કન્વર્ટ કરવા માટે એટલે ટૂંકમાં પંડ્યા સાહેબ જે વિદ્યાર્થીઓમાં જે ક્રિએટિવિટી હતી એ પણ વધી છે અથવા બહાર નીકળીને આવી છે ક્રિએટિવિટી વિદ્યાર્થીમાં હોય છે એને જે સંસાધનો ઉપલબ્ધ કરવા જોઈએ બિલકુલ એ ઉપલબ્ધ કરાવ્યા અને એના કારણે આજે ગુજરાતની અંદર હાઈએસ્ટ સ્ટાર્ટઅપ જે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન પોલિસી અંતર્ગત અંદાજે 100 કરોડની માતબર રકમ રાજ્ય સરકારે ફાળવેલી છે અને એનો વિદ્યાર્થીઓ ઉપયોગ કરી રહ્યા છે તમારે કંપની બનાવવી છે તમારે આઈપીઆર લેવું છે તમારે ટ્રેડમાર્ક લેવો છે પ્રોડક્ટ બનાવવી છે આ તમામ વસ્તુ માટે થઈને બધું જ ફંડ ઉપલબ્ધ છે જરૂર છે તમારી ક્ષમતાઓ પ્રમાણેનો વિષય પસંદ કરીને એ પ્રકારના આયામોની અંદર જોડાવાની બિલકુલ ખૂબ જ મહત્વની વાત કરી પંડા સાહેબ આપણે એક નાનકડો બ્રેક લઈએ છીએ મિત્રોને બ્રેક બાદ આ જ મુદ્દે આપણે વીટીવી કોન્ક્લેવમાં પાછા મળીએ છીએ વેલકમ બેક આપ જોઈ રહ્યા છો વીટીવી કોન્ક્લેવ ઉચ્ચ શિક્ષણની સામે કેટલા પડકારો છે આ મુદ્દો છે અને બંને મહાનુભાવો મારી સાથે જોડાયેલા છે પંડ્યા સાહેબ આપની પાસે હું આવું છું કે આધુનિક સમયની અંદર વિદ્યાર્થીઓની ડિમાન્ડ પણ વધી છે એમની અપેક્ષાઓ પણ શૈક્ષણિક સંસ્થાઓ પાસેથી વધી છે એ લોકોને એટ્રેક્ટ કરવા માટે આપણે શું કરી શકીએ અત્યારે આપણે એક ગ્લોબલ વિલેજમાં જીવી રહ્યા છે જ્યાં આગળ વિદ્યાર્થીઓ અલગ અલગ માધ્યમથી શિક્ષણ મેળવી રહ્યા છે જેમાં ઓનલાઈન એજ્યુકેશન પણ ઉપલબ્ધ છે ઓનલાઈન સર્ટિફિકેશન ડિગ્રી કોર્સિસ જે આંતરરાષ્ટ્રીય કક્ષાના માપદંડો ધરાવતા ઉપલબ્ધ છે સોશિયલ મીડિયા દ્વારા પણ લોકો શિક્ષણ આપે છે વિશેષ પ્લેટફોર્મ બનાવીને ડિજિટલ માધ્યમથી પણ લોકો શિક્ષણ પીરસે છે આવા સંજોગોની અંદર ગ્લોબલ કોમ્પિટન્સીની અંદર આપણી શૈક્ષિક સંસ્થાઓએ એ પ્રકારના કોર્સિસ આપવા પડશે કે જે આવનારા સમયની માંગ છે અત્યારે જેની માંગ છે એ તો ધ્યાનમાં રાખવી ઘટે પણ આવનારા 5 વર્ષમાં કયા કયા પ્રકારના કોર્સિસ આપીએ જેથી કરીને આપણું જે બુદ્ધિધન જે છે એને આપણે ભારતની અંદર રિટેન કરી શકીએ અને જે આપણા નવા ભારતના નિર્માણમાં જોડાય આપને એક ઉદાહરણ આપું જેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે મશીન લર્નિંગ છે ડેટા સાયન્સ છે એક્ચ્યુરિયલ સાયન્સ છે ધીઝ આર ધ ફ્યુચર કોર્સિસ જે આજની તારીખે આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધિમાં છે અને પ્રવર્તમાન છે આવતા 5 વર્ષમાં દુનિયાની અંદર જે રીતે ડિજિટલ પ્લેટફોર્મનો ફેલાવો થઈ રહ્યો છે એ મુજબ એ પ્રકારના એક્સપર્ટ્સની જરૂર પડશે શૈક્ષણિક સંસ્થાનોએ આ તમામ પ્રકારની ટેકનોલોજી માટે સક્ષમ એવો મેનપાવર તૈયાર કરવો પડશે અને આ શૈક્ષણિક સંસ્થાઓની જવાબદારીમાં આવે છે મને જણાવતા આનંદ થાય છે કે રાજ્યની તમામ સરકારી અનુદાનિત યુનિવર્સિટીની અંદર આ પ્રકારના ડિજિટલ કોર્સિસ જે છે એ અત્યારે વિદ્યમાન છે વિદ્યાર્થીઓ એમાંથી પસંદગી કરી શકે છે અને પોતાના વિષયોને ભણી શકે છે નવીનભાઈ સાહેબ બીજો સવાલ એ છે કે આપણે ક્વોલિટી એજ્યુકેશનની વાત કરીએ આજે સમાજમાં એવું થયું છે કે કોઈ વિદ્યાર્થી અથવા કોઈ વ્યક્તિ બહારથી ભણીને આવે તો એવું કહે છે કે હું ફલાણી યુનિવર્સિટીમાંથી આવ્યો છું અહીંયાથી આવ્યો છું તો એ ક્વોલિટી આપણે અહીંયા મેન્ટેન કેવી રીતે કરી શકીએ ક્વોલિટી માટે ગુજરાત સરકાર ભારત સરકાર અને શિક્ષણ વિભાગ એ પૂરા પ્રયત્નો કરી રહી છે એટલે જેમ એક્રેડિટેશન તો હવે સરકારી કોલેજો પણ પોતે એક્રેડિટેશન કરે છે સરકારી યુનિવર્સિટીઓ પણ એક્રેડિટેશનમાં જાય છે આપણા ગુજરાતની યુનિવર્સિટીઓ પણ હવે NIRF માં 1-100માં આવેલી છે આમ એક્રેડિટેશન જે માપદંડ છે જેમાં આંતરરાષ્ટ્રીય માપદંડો છે બધા NBA હોય કે NAC હોય કે NIRF હોય અને આ બધા જ માપદંડોને અંદર આપણી યુનિવર્સિટીઓ જાય એના માટે રાજ્ય સરકારે પણ સ્થાનિક રાજ્ય સ્તરે પણ GISRF શરૂ કર્યું છે તો આ બધું જ ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ માટેના સરકારના પ્રયત્નો છે હવે શિક્ષકોને ટ્રેનિંગ પણ આપીએ છીએ યુનિવર્સિટીને પણ હવે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે માર્ગદર્શન મળી રહ્યું છે અને આવનારા સમયમાં જે સંસ્થા કે જે યુનિવર્સિટી પાસે એક્રેડિટેશન હશે એમાં જ વિદ્યાર્થીઓ પ્રવેશ લઈ શકશે એ પ્રકારનું એક સ્વસ્થ હરીફાઈ શરૂ થશે હા પંડ્યા સાહેબ કંઈ કહેવા માંગતા હતા
क्वालिटी एज्युकेशनની જ્યારે વાત કરીએ ને ત્યારે હંમેશા એક માપદંડ હોય છે જેમ કે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ માટે ક્યુએસ અને ટાઈમ્સ બે પ્રકારના રેન્કિંગ અને રેટિંગ સિસ્ટમ છે તમે માપદંડની અંદર જ્યારે ખરા ઉતરવા માંગતા હોય ત્યારે એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ પ્રકારના કોર્સ સ્ટ્રક્ચર એ પ્રકારની ક્યુરિક્યુલમ ડિઝાઇન એ પ્રકારની ફેકલ્ટી આ આખી વસ્તુ જે છે બહુ ખૂબ અગત્યની છે ભારતની જરૂરિયાતો અને આંતરરાષ્ટ્રીય જરૂરિયાતો આ બંનેને બેલેન્સ કરીને જ્યારે આપણી સંસ્થાઓ કામ કરશે ત્યારે આપણે વર્લ્ડ રેન્કિંગની અંદર કમ્પીટ કરીશું સવાલ અહીંયા એ છે કે આપણે કોનું અનુકરણ કરી રહ્યા છીએ આપણે કોના જેવું બનવાનું છે મારી દ્રષ્ટિએ આપણે કોઈનું પણ અનુકરણ કરવાની જરૂર નથી હાથીએ ઐરાવત થવાનું છે વૃક્ષે કલ્પવૃક્ષ થવાનું છે ગાયે કામધેનુ થવાનું છે આપણે આપણી ક્ષમતાઓમાં આપણી રાષ્ટ્રીય જરૂરિયાતો મુજબ આપણા કોર્સિસ ડેવલપ કરીએ અને ગ્લોબલ કોમ્પિટન્સીમાં જોડાઈએ આ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ નહીં કે આંધળું અનુકરણ કરીને એક્સ વાય ઝી યુનિવર્સિટી જેવા સ્ટાન્ડર્ડ્સ મેળવવાનું બને કદાચ કે જે યુનિવર્સિટીઓ જે તે દેશમાં છે ત્યાં આગળ 10 થી 15 જેટલા રિસેશન આવેલા છે ઘણી બધી પ્રક્રિયાઓમાં આર્થિક માપદંડોમાં એ લોકો પણ ઊણા ઉતર્યા છે અને ત્યાં આગળ પણ જે સ્કિલ્ડ મેન પાવર જે છે એ અન્ય દેશોમાંથી આયાત થયેલો છે એટલે આંધળું અનુકરણ ન કરતા લોકલ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આપણે જો આપણા માપદંડ સેટ કરીશું તો ભારત 100% વિશ્વગુરુ બનશે નવીનભાઈ સાહેબ ટૂંકમાં જવાબ આપશો મોંઘું શિક્ષણ એ પણ એક પડકાર છે આજના સમયની અંદર આમ મહદઅંશે તમારો જે પ્રશ્ન છે એ બરાબર મને નથી એટલા માટે લાગતો કે શિક્ષણ અત્યારે ગુજરાતમાં જે છે તો સરકારી સારી સંસ્થાઓમાં એકદમ ઓછી ફીમાં વિદ્યાર્થી અભ્યાસ કરી શકે છે જે કંઈ બાકીની સંસ્થાઓ છે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ છે પ્રાઇવેટ કોલેજો છે એની પણ ફી દેશની પ્રમાણમાં જોઈએ તો પ્રમાણમાં ઓછી છે એટલે કે એકદમ શિક્ષણ મોંઘું છે એવું નથી ચોક્કસ આપણા દેશની આર્થિક પરિસ્થિતિ જોતા કેટલીક એવું લાગે કે આ થોડું શિક્ષણ મોંઘું છે પરંતુ જો ઉચ્ચ શિક્ષણની વાત કરું ખાસ કરીને પ્રોફેશનલ શિક્ષણની વાત કરું તો આપણી ફી જે કંઈ ધોરણ છે અત્યારે ગુજરાતમાં એ એકદમ બધાને પોષા એ પ્રકારેનું છે માત્ર જે કંઈ વિદ્યાર્થીઓને પ્રવેશ માટે કેટલીક કોમ્પિટિશન હોય છે સરકારી કોલેજો જ્યાં એકદમ ફ્રી જેને કહી શકાય માત્ર વર્ષના 1500 રૂપિયાની ફી હોય છે અને સારામાં સારી કોલેજમાં એને પ્રવેશ મળતો હોય છે તો એમાં થોડું મેરિટ અને કોમ્પિટિશન રહેતી હોય છે બાકીની જે કંઈ પ્રાઇવેટ કોલેજો પૂરતા પ્રમાણમાં આપણે ત્યાં છે અને વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે છે એટલે કે એકદમ મોંઘું છે એવું આપણે નહીં કહી શકીએ બિલકુલ નવીનભાઈ શેઠ સાહેબ અને હિમાંશુ પંડા સાહેબ બંને મહાનુભાવ અમારી સાથે જોડાય માટે આપનો ખૂબ ખૂબ આભાર તો દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વીટીવી કોન્ક્લેવ અને મુદ્દો હતો હાયર એજ્યુકેશનની રાહ કેટલી મુશ્કેલ છે આગળનો મુદ્દો હશે પરીક્ષાઓનો વિકલ્પ શું આપની સાથે વીટીવી કોન્ક્લેવમાં જોડાશે મારા સહયોગી મિથુન